જય સોમનાથ એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? આજે મારી તબિયત થોડીક ખરાબ છે એટલે અવાજમાં થોડોક એવો પ્રોબ્લેમ આવશે, તો પણ વાંધો નહીં. ચાલો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. અને હા, મેઇન વાત કે તમારા બધાનો બહુ સારો એવો સપોર્ટ મળે છે, તો બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, કોઈ પણ તમારે એમ કે સજેશન આપવા હોય, કોઈ એડવાઇસ આપવી હોય, અથવા તો મારી કોઈ ભૂલ ક્યાંય પણ થતી હોય તો તમે મને કમેન્ટમાં કહી શકો. અને બસ સપોર્ટ કરો. હા, અને આજે તો અમે જવાના છીએ અમારા જે માતાજી છે વડોદરા ગંકેશ્વરીમાં, ત્યાં હોળી પછીની વેલ હોય છે. આજે ત્યાં જશું તો હું તમને મારું ગામ